હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાઠીગરા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું મુસલીનો ચેવડો. તમે મુસલી આમ નામ દૂધ સાથે ખાતા હશો, આમ નામ પણ ખાતા હશો, પણ આપણે આજે બનાવીએ ચેવડો. બહુ ટેસ્ટી થાય છે. તો આવી રીતે જોયું છો, એકદમ ક્રિસ્પી ને ટેસ્ટી થાય છે. તમે ડાયટમાં હો તમે આ ખાઈ શકો છો, તમને ચોક્કસ 100% ભાવશે. તો જો આવી રીતે મેં આ મુસલી લીધા છે, તમે કોઈ પણ કંપનીના લઈ શકો છો. બરાબર, આવી રીતે તમે ડાયટમાં હો અથવા તમને એમ થાય કે દૂધ સાથે નથી ખાવતા, તો તમે આવી રીતે ચેવડો બનાવીને ખાઈ શકો છો. તમારા બાળકોને પણ તમે આપી શકો છો સવાર નાસ્તામાં પણ. તો આવી રીતે મેં એક બાઉલ મુસલી લીધા છે અને આપણે એને હવે ચેવડો કરવાનો છે. તો આપણે એક પેન લઈશું. બરાબર, આમાં આપણે 1 ચમચી ઓલિવ ઓઇલ લેવાનું છે. થોડું તેલ આવી જાય પછી આપણે 1 ચમચી રાઈ લેવાની છે. રાઈ સોતળાઈ જાય એટલે આપણે મીઠા લીમડાના પાન એડ કરવાના છે. પછી મરચાં, આપણે લીલા મરચાં એડ કરવાના છે. જો તમારે ન ભાવતા હોય કે તમે બાળકો માટે કરતા હોય તમે સ્કીપ કરી શકો છો. અને માંડવીના બી છે અને કાજુ છે એ સોતળવાના છે, જેથી ક્રિસ્પી થાય, ખાવામાં મજા આવે, સરસ થાય. એટલે આવી રીતે સોતળી નાખવાના છે. એ આપણામાં તલ એડ કરવાના છે. 1 ચમચી તલ એડ કરશું. એકદમ મસ્ત કડક થાય ત્યાં સુધી આપણે સોતળવાના છે. હવે આપણે એક બાઉલ મુસલી લીધા છે એમાં એડ કરવાના છે, હલાવવાના છે. એને પણ એકદમ ક્રિસ્પી કરવાના છે. હવે આમાં અડધી ચમચી હળદર એડ કરું છું અને અડધી ચમચી મીઠું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો મીઠું. અને થોડીક જ આપણે સંચળ થોડોક નાખવાનો છે ટેસ્ટ પ્રમાણે. તમને ફાવે તો ઠીક છે, તો તમે સ્કીપ કરી શકો છો. આવી રીતે હલાવવાનું. અને જો તમે મેં આ મુસલી છે એ શુગરવાળા લીધા છે, જો તમે શુગર વગરના હોય તો તમે આમાં થોડુંક શુગર એડ કરી શકો છો. આવી રીતે હલાવવાના છે. બરાબર, એકદમ ક્રિસ્પી થાય કડક ત્યાં સુધી હલાવવાના છે. અને આપણે એક બાઉલમાં કાઢી લેવાના છે. જોયું, આપણા એકદમ મસ્ત ક્રિસ્પી, સરસ ક્રિસ્પી ચેવડો તૈયાર છે. તો આપણે આ ટોપરાના ખમણથી ગાર્નિશ કરશું. બરાબર, જો તમને આ ચેવડો બનાવજો ઘરે. જો તમને ભાવે, બરાબર, તો મને પાછું કમેન્ટમાં બોક્સમાં લખજો કે કેવો છે. બરાબર, ઘરે બનાવજો. તો તમે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.